हेलो स्टूडेंट्स, वेलकम टू संकल्प एजुकेशन डिजिटल क्लासरूम। सिविल एंजीनियर विद्यार्थी मित्रों माटे एक अनएक्सपेक्टेड भर्ती आई है। जो तमे नोटिफिकेशन जो है अपनी टेलिग्राम चेनल अंदर अपने मुकेलू है कि जेनी अंदर GWSSP डिपार्टमेंटनी असिस्टंट एंजीनियर, डेप्यूटी एक्जिक्यूटिव एंजीनियर अने एक्जिक्यूटिव एंजीनियर की भर्ती रिलीज थी गई है। तमे बधा तैयारी कर रहा था रोड एंड बिल्डिंग डिपार्टमेंटनी अने आवनारी GES एक्जामिनेशननी, पण दिवाळी गिफ्ट में गुजरात सरकारे तमने एक नवी एडिशनल भर्ती पण आपेली छे। तो हवे आई थिंक कि तमारू मोटिवेशन और वधी जशे अने आज वर्षे तमे कोईपण एक गवर्मेंट जॉब सिलेक्शन लईने तमारू करियरनी शुरुआत करी शकशो। तो बधाज केन्डिडेट्स ने खूब खूब कॉन्ग्रेच्युलेशन्स के नवी भर्ती तमने मळी गई छे। हवे तमे तैयारी करो, आ एक्जाम ने क्रेक करो अने सिलेक्शन लई लो वहेलामां वहेली तके। तो त्रण पोस्ट छे, एक छे एक्जिक्यूटिव एंजीनियरनी पोस्ट, एक है डेप्यूटी एक्जिक्यूटिव एंजीनियर की पोस्ट के जेमा टोटल 28 थाय छे, क्लास 1-2 जेने आपणे कहीए छीए, अने बीजी एक पोस्ट है आसिस्टंट एंजीनियर क्लास 2 की पोस्ट के जेनी 125 वेकेंसी, 125 वेकेंसी आवेली। हवे आ एक्जाम की पेटर्न अने एना विशे घणा बधा केन्डिडेट्स ने आइडिया हशे, जेमने नथी आइडिया एमना माटे प्रीलिम्स एक्जाम की बात करूँ हूँ। तो जे डेप्यूटी एक्जिक्यूटिव एंजीनियर अने एक्जिक्यूटिव एंजीनियर की जे पोस्ट है एनी एक्जाम पेटर्न एवी है कि जेमा प्रीलिम्स लेवाय छे, मेन्स लेवाय छे अने इंटरव्यू लेवाय छे। प्रीलिम्स अहींया क्वालिफाइंग होय छे, एक वक्त प्रीलिम्स क्रेक करवानी छे, एना मार्क्स फाइनल सिलेक्शन में नहीं गणाता। तमारू फाइनल सिलेक्शन मेन्स अने इंटरव्यू मार्क्स पर थाय छे। ज्यारे आसिस्टंट एंजीनियर की एक्जाम की अंदर प्रीलिम्स आवे छे अने पछी इंटरव्यू आवे छे कि जेमां प्रीलिम्स अने इंटरव्यू नुं 50% वेटेज होय छे अने त्यांथी फाइनल मेरिट लिस्ट बनतुं होय छे। तो अहींया प्रीलिम्स की बात करूँ तो पेटर्न कंईक एवी छे, 500 માર્ક્સનું પ્રિલિમિનરીનું પેપર આવે છે કે જેની અંદર 100 માર્કનું જીએસ, 100 માર્કનું જનરલ એપ્ટિટ્યૂડ, એક બે પેપર આવશે, 100 માર્કના બે, ટોટલ 200 માર્કનું એક પેપર આવશે। ટેકનિકલ સબ્જેક્ટ્સની વાત કરું તો 300 માર્ક્સનું એક પેપર આવશે, એટલે ટોટલ 500 માર્ક્સનું પ્રિલિમનું પેપર આવશે। પ્રિલિમ પાસ થશે 15 ટાઈમ્સ કેન્ડિડેટ, 15 ગણા કેન્ડિડેટ હશે આ સીટ્સ કરતા, એ પાસ કરશે પ્રિલિમ, એ લોકો મેઇન્સ લખશે અને પછી 3 ગણા કેન્ડિડેટ જશે ઇન્ટરવ્યુમાં। ये 3 गणा कैंडिडेट है यमाथी जे टॉप हशे 28 एमने फाइनल सिलेक्शन मळशे। आसिस्टंट एंजीनियर की अंदर प्रीलिम क्लियर करशे 3 गणा कैंडिडेट, 3 टाइम्स कैंडिडेट, के जेमा 300 मार्क्स नो प्रीलिम नो पेपर आवशे, जेमा 200 मार्क्स नो टेक्निकल छे के जे सिविल एंजीनियरिंग नो पेपर छे अने 100 मार्क्स नो जनरल स्टडीज नो पेपर छे। एम 300 मार्क्स नी, 300 मार्क्स नी प्रीलिम्स छे, प्रीलिम क्रेक करीने 3 टाइम्स कैंडिडेट जशे इंटरव्यू में અને પ્રીના 50% વેટેજ અને ઇન્ટરવ્યુનું 50% વેટેજ એમ કરીને ફાઇનલ સિલેક્શન મેરિટ લિસ્ટ આવશે। આ બંને ભરતી માટે, આ બંને એક્ઝામ માટે એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે ડિગ્રી સિવિલ એન્જિનિયરિંગ, એક્સપિરિયન્સ નથી જરૂરી, ખાલી ડિગ્રી જેણે કમ્પ્લીટ કરેલું હશે એવા કેન્ડિડેટ્સ આ બંને એક્ઝામ માટે એલિજિબલ છે। તો વર્ષ 2022 કે એના કરતાં પહેલાં પાસ થયેલા બધા કેન્ડિડેટ આ એક્ઝામ આપી શકશે। બીજી એક વાત, જે કેન્ડિડેટ્સ અત્યારે ફાઇનલ યર સ્ટુડન્ટ છે, લાસ્ટ યરમાં ભણી રહ્યા છે, એ લોકો અહીંયા ફોર્મ ફિલઅપ કરી શકશે। બાયચાન્સ જો એક્ઝામની ડેટ બદલાય છે કે ડિલે થાય છે અને જો એવું બન્યું કે મેન્સના ફોર્મ ભરાય એ પહેલાં તમારું ફાઇનલ સેમેસ્ટરનું રિઝલ્ટ આવી જાય, તમારી ડિગ્રી પૂરી થઈ જાય, તો તમે આ એક્ઝામમાં એલિજિબલ થઈ જશો। આ બી એવી એક્ઝામ છે કે જે ફાઇનલ યર કેન્ડિડેટ આપી શકે। બીજી ગુજરાત એન્જિનિયરિંગ સર્વિસીસ GES પણ આવેલી છે, એની અંદર બી સિમિલર છે કે ભાઈ જો ઇનકેસ મેન્સ ડિલે થાય, તો પ્રી મેન્સ બધું ડિલે થાય છે, અને જો એવો સંજોગ થાય કે તમારું ડિગ્રી પૂરું થાય પછીની ડેટમાં મેન્સનું ફોર્મ ભરાતું હોય, તો તમે આ ભરતીમાં એલિજિબલ થઈ જશો અને તમારી ડિગ્રી પૂરી થાય તરત જ તમને જોબ મળી જશે। તો એવા કેન્ડિડેટ્સ કે જેને ગવર્મેન્ટ જોબમાં જ કરિયર બનાવવું છે, આવતા વર્ષે આ એક્ઝામ ક્રેક કરીને પાસ થવું છે, એ લોકો ખાસ તૈયારી કરતા હોય અને કરી રહ્યા હોય, તો આ ફોર્મ ફિલઅપ કરીને એક્ઝામ આપી દેવી। ફોર્મ ફિલઅપ કરવાની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે। ફોર્મ ફિલઅપ કરવાની લાસ્ટ ડેટ જે છે 1st નવેમ્બર છે, 1 નવેમ્બર પહેલાં ખાસ ફોર્મ ફિલઅપ કરી દેજો, જે કેન્ડિડેટ્સ નથી કરી રહ્યા કે નથી કરેલો આ વિડીયો જોઈને તરત પહેલાં ફોર્મ ફિલઅપ કરી દેજો, ઠીક છે। હવે વાત કરીએ આના સિલેબસ પર કે કેવી રીતનો સિલેબસ આવશે, તો કે અત્યાર સુધી જે GWSSBની ભરતી આવેલી છે એની અંદર જે સિલેબસ હતો એને રેફરન્સમાં લઈએ તો ટેકનિકલ સિવિલ એન્જિનિયરિંગની અંદર કંઈક આટલા ટોપિક્સ કે જે તમારા ડિગ્રી સિવિલ એન્જિનિયરિંગની અંદર હોય છે એ જ ટોપિક્સ છે, એ જ ટોપિક્સ અહીંયા મૂકેલા છે। કયા કયા છે? સોઇલ મિકેનિક્સ એન્ડ ફાઉન્ડેશન એન્જિનિયરિંગ, ડિઝાઇન ઓફ કોન્ક્રીટ સ્ટ્રક્ચર, ડિઝાઇન ઓફ સ્ટીલ સ્ટ્રક્ચર જેને તમે RCC DSS એવા નામથી ઓળખો છો, સોલિડ મિકેનિક્સ જેને MOS કહેતા હશો, એ તો EM એન્ડ SOM કહેતા હશો, એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ, સ્ટ્રક્ચરલ એનાલિસિસ,
એન્જિનિયરિંગ હાઇડ્રોલોજી એન્ડ ઇરિગેશન એન્જિનિયરિંગ, ફ્લુઇડ મિકેનિક્સ ઓસીએફ એન્ડ હાઇડ્રોલિક મશીન્સ, સર્વેઇંગ એન્ડ જીઓલોજી, કન્સ્ટ્રક્શન પ્રેક્ટિસ પ્લાનિંગ એન્ડ મેનેજમેન્ટ જેને સીપીએમ કહેતા હશો, હાઈવે એન્જિનિયરિંગ, બિલ્ડિંગ મટીરિયલ એન્ડ કન્સ્ટ્રક્શન, બ્રિજ એન્જિનિયરિંગ એન્ડ અધર ટોપિક્સ. એટલો તમારો સિવિલ એન્જિનિયરિંગનો સિલેબસ છે કે જે જીપીએસસીએ સ્પેસિફાઈ કરેલો છે. ડિટેલ્ડ સિલેબસ જે છે જીપીએસસી ટૂંક સમયમાં રિલીઝ કરશે એ આપણી ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દેવામાં આવશે, જ્યાંથી તમે આ દરેક ટોપિક વાઇઝ પણ ડિટેલ્સની અંદર કયા કયા ટોપિક લખેલા છે એ તમે ત્યાંથી જોઈ શકશો. તો આ થઈ ટેકનિકલ સબ્જેક્ટ્સની વાત. 100 માર્કનું પેપર જનરલ સ્ટડીઝનું પણ પૂછાય છે કે જેની અંદર હિસ્ટ્રી, જિયોગ્રાફી, ઇન્ડિયન પોલિટી, ઇન્ડિયન ઇકોનોમી, રિઝનિંગ એન્ડ મેથ્સ, ઇન્ડિયન એન્ડ ગુજરાત કલ્ચર, સાયન્સ, એન્વાયરમેન્ટ એન્ડ કરંટ અફેર્સ, આવા ટોપિક્સ છે કે જેનું 100 માર્ક્સનું પેપર હોય છે. તો ટેકનિકલ 200 માર્ક્સ, જનરલ સ્ટડીઝ 100 માર્ક્સ, આટલો સિલેબસ કવર કરશો એટલે તમારું આસિસ્ટન્ટ એન્જિનિયરનો આખો સિલેબસ કવર થાય છે. તમે એનું પેપર એટેમ્પ કરી શકશો, એમાં સારો સ્કોર કરી શકશો. જો તમારો ટાર્ગેટ ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર કે એક્ઝિક્યુટિવ એન્જિનિયર ક્લાસ 1-2 વાળી એક્ઝામ તમારું ટાર્ગેટ છે તો આ 300 માર્કનું ટેકનિકલ આવશે, 100 માર્કનું જીએસ આવશે અને બીજું 100 માર્કનું જનરલ એન્જિનિયરિંગ એપ્ટિટ્યૂડવાળું એક પેપર આવશે કે જેની અંદર કંઈક આવા ટોપિક્સ છે. એન્જિનિયરિંગ એપ્ટિટ્યૂડ, રિઝનિંગ એન્ડ મેથ્સ, એન્જિનિયરિંગ મેથેમેટિક્સ, જનરલ પ્રિન્સિપલ ઓફ ડિઝાઇન ડ્રોઈંગ એન્ડ સેફ્ટી, સ્ટાન્ડર્ડ એન્ડ ક્વોલિટી પ્રેક્ટિસ, બેઝિક એનર્જી એન્ડ એન્વાયરમેન્ટ, પ્રોજેક્ટ મેનેજમેન્ટ, બેઝિક મટીરિયલ સાયન્સ, ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજી, એથિક્સ એન્ડ વેલ્યુઝ ઇન એન્જિનિયરિંગ, આવા ટોપિક્સ જે છે આ ટોપિકવાળું એક બીજું 100 માર્કનું પેપર આવશે જે એન્જિનિયરિંગ જનરલ એપ્ટિટ્યૂડનું પેપર છે. એમ ટોટલ 300 ટેકનિકલ, 100 જીએસ અને 100 આ પેપર એન્જિનિયરિંગ એપ્ટિટ્યૂડ, એવી રીતે ટોટલ જે છે 500 માર્ક્સની પ્રિલિમ્સ આવશે. જો તમે આટલા ટોપિક કવર કરશો તો તમે ક્લાસ 1-2ની પ્રિલિમ ક્રેક કરી શકશો. ફરી રિમાઇન્ડ કરાવી દઉં, ક્લાસ 1-2ની અંદર પ્રિલિમ ક્વોલિફાઇંગ હોય છે, ફાઇનલ સિલેક્શનની અંદર મેઇન્સ અને ઇન્ટરવ્યૂના કમ્બાઇન્ડ માર્ક્સ થઈને ફાઇનલ મેરિટ લિસ્ટ બનતું હોય છે. એટલે પ્રિલિમ્સ ખાલી તમારે ક્વોલિફાય કરવાની હોય છે. તો એવું બી બનતું હોય છે કે ટેકનિકલ અને જનરલ સ્ટડીઝ કવરઅપ કરીને ઘણા બધા કેન્ડિડેટ્સ આની પ્રિલિમ્સ ક્રેક કરી જાય છે. આ ટોપિક્સ ઉપર છલ્લા યા તો થોડા ઘણા કરીને બધા ન કવર કરે તો બી ચાન્સીસ હોય છે કે પ્રિલિમ્સ ક્લિયર થઈ જતી હોય છે. તો તમે જ્યાં તમારી જોડે 4 મહિનાનો સમય છે એ 4 મહિનાના સમયને પ્રોપરલી યુટિલાઇઝ કરીને પ્લાન એવો કરો કે તમે મેક્સિમમ માર્ક્સ ગેઇન કરી શકો બંનેની અંદર, ક્લાસ 1-2ની એક્ઝામની અંદર અને ક્લાસ 2ની એક્ઝામની અંદર. ઠીક છે. હવે જે કેન્ડિડેટ્સ વેઇટ કરી રહ્યા છે નવી બેચની, એમના માટે ખાસ નવી બેચ ટૂંક સમયની અંદર જ જાહેર કરીશું, યુટ્યુબ વિડીયો કરીશું, ફરી ટેલિગ્રામ ચેનલની અંદર અનાઉન્સમેન્ટ આવશે, ત્યાં સુધી થોડી વેઇટ કરી લો. એ બેચ વિશેની તમામ ઇન્ફોર્મેશન માટે આપણે એક વિડીયો કરીશું. તો ત્યાં સુધી જે કેન્ડિડેટ્સે આપણી એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી એ કેન્ડિડેટ્સ સંકલ્પ એજ્યુકેશન એપ ડાઉનલોડ કરે. ગૂગલ પ્લે સ્ટોર પર સર્ચ કરો સંકલ્પ એજ્યુકેશન ફોર જીપીએસસી, ત્યાંથી તમને આપણી એપ્લિકેશન મળી જશે. એ ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો, લોગિન કરી દો. એપ્લિકેશનની અંદર તમને રેગ્યુલર અપડેટ્સ મળતી રહેશે. આપણું ફ્રી સ્ટડી મટીરિયલ છે, ફ્રી ટેસ્ટ છે, ફ્રી વિડીયો છે, એનું એક્સેસ તમને મળી જશે. તો જ્યાં સુધી એક્ઝામની તૈયારી ચાલુ નથી થતી, બેચ નવી ચાલુ નથી થતી, ત્યાં સુધી તમે ફ્રી વિડીયોઝ જે છે એને એપ્લિકેશનની અંદર જોઈ શકશો, તમારી પ્રિપરેશન જે છે એને થોડું સ્ટાર્ટઅપ આપી શકશો. જે કેન્ડિડેટ સંકલ્પ એજ્યુકેશનના સોશિયલ મીડિયા સુધી કનેક્ટેડ નથી એ લોકોએ સંકલ્પ એજ્યુકેશન ટેલિગ્રામ ચેનલ જોઈન કરો. સંકલ્પ અંડરસ્કોર CL સર્ચ કરશો એટલે સંકલ્પ એજ્યુકેશનની સિવિલ એન્જિનિયરિંગની ટેલિગ્રામ ચેનલ આવશે. ઓલ્સો સંકલ્પ GPSC બીજા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર સર્ચ કરશો એટલે સંકલ્પ એજ્યુકેશનના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે તમે કનેક્ટ થઈ જશો. ત્યાંથી તમને રેગ્યુલર કોઈ પણ ભરતી આવી હશે એની ઇન્ફોર્મેશન મળતી રહેશે, ફ્રી સ્ટડી મટીરિયલ મળતું રહેશે, કોઈ રિઝલ્ટ અનાઉન્સ થયું હશે તો એ બધી જ ઇન્ફોર્મેશન તમને પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મળી રહેશે. ઓલ્સો ટેલિગ્રામ ચેનલની લિંક આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈન કરી લો. બીજી કોઈ ઇન્ફોર્મેશન તમારે જોઈતી હોય પ્રિપરેશન રિગાર્ડિંગ, ગાઈડન્સ રિગાર્ડિંગ, અથવા તો આ નવી બેચ જે લોન્ચ કરી રહ્યા છે એના માટે કોઈ ઇન્ફોર્મેશન રિગાર્ડિંગ, તો તમે સંસ્થાના નંબર પર કોલ યા તો વોટ્સએપ કરીને ઇન્ફોર્મેશન લઈ શકો છો. ઠીક છે. તો આ સેશન આજનો આપણે અહીંયા એન્ડ કરીએ. ફરીથી ટૂંક સમયની અંદર મળીશું એક નવા વિડીયો સાથે કે જેની અંદર આપણે ટૂંક સમયમાં એક એવો વિડીયો બી કરીશું કે આ GWSSBની જે ભરતી આવેલી છે શોર્ટ ટાઈમ પીરિયડની અંદર એની પ્રિપરેશન કેવી રીતે કરવી, આટલા ટાઈમ પીરિયડની અંદર શું વાંચવું, ક્યાંથી વાંચવું, કેટલું વાંચવું, કેવી રીતે એક્ઝામ ક્રેક કરી શકાય, આની એક સ્ટ્રેટેજીવાળો વિડીયો આપણે ટૂંક સમયની અંદર કરીશું. ઓલ્સો બેચ અનાઉન્સમેન્ટનો વિડીયો આવશે, એ પછી તમે આપણી નવી બેચની અંદર જોઈન કરી શકશો. ત્યાં સુધી મળીએ. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત.